subject English. Dear students, in last episode we learned unit 2 LMDB. In this unit we learned activity 1. In activity 1 we learned one poem whenever I see. Then today we learn activity 2 Burj Khalifa. Dear students, agao aapne unit 2 ma activity 1 ma ek poem samji gaya chhe. Aaj aapne activity 2 ma Burj Khalifa vishe mahiti melishu. Dear students, Burj Khalifa vishe tame badae sambhyu to hase ch. Barabar? To Burj Khalifa e shu chhe? To Burj Khalifa e duniya ni sauthi uncha ma unchi imarat chhe. Burj Khalifa is the tallest building in the world. Burj Khalifa je chhe e duniya ni sauthi uncha ma unchi imarat chhe. Aa je imarat chhe e Dubai ma aavel chhe. Burj Khalifa naam ni je uncha ma unchi imarat chhe e Dubai ma aaveli chhe. To vaat kariye ke bandhkam, starting of construction, yani bandhkam ni shuruaat 6 January 2004 થી એની બાંધકામની શરૂઆત થઈ હતી. ત્યારબાદ વાત કરીએ તો લેબર એટલે કે એમાં જે મજૂરો જે છે એ 12000 જેટલા મજૂરો એના બાંધકામમાં રોકવામાં આવ્યા હતા. ત્યારબાદ અમુક સમયે એમાં ઇકોનોમિકલ સપોર્ટની જરૂર પડી હતી અને એ સમયે અબુધાબીના જે પ્રેસિડેન્ટ છે ખલીફા બિન ઝાયદ એમણે બુર્જ ખલીફાને ઇકોનોમિકલ સપોર્ટ કર્યો હતો. એટલે કે જ્યારે આર્થિક મદદની જરૂર પડી આ ઇમારતના બાંધકામમાં ત્યારે અબુધાબીના જે પ્રેસિડેન્ટ છે ખલીફા બિન ઝાયદ એમણે આર્થિક મદદ કરી હતી. વાત કરીએ કે બુર્જ ખલીફા ખલીફા નામ કઈ રીતે પડ્યું તો અબુધાબીના જે પ્રેસિડેન્ટે આર્થિક ઇકોનોમિકલ સપોર્ટ કર્યો એના કારણે એમના નામની આગળનો જે શબ્દ છે ખલીફા. હવે ખલીફા એટલે શું? તો ખલીફા એટલે કે હુકમરાન. બીજા શબ્દોમાં આપણી ભાષામાં કહીએ તો આપણે જેને કહીએ છીએ રાજા. આ એક અરેબિક વર્ડ છે. ખલીફાનો મીનિંગ થાય રાજા. તો એમણે જે સપોર્ટ કર્યો એના કારણે એમનો જે શબ્દ છે ખલીફા એ આ બિલ્ડિંગની સાથે જોડી દેવામાં આવ્યું અને આ જે બુર્જ ટાવર પહેલાંનું નામ હતું એ આમના ઇકોનોમિકલ સપોર્ટના કારણે પછીથી એમના બુર્જ ખલીફા પડ્યું. એનું જે ઓપનિંગ જે છે એ 4 January 2010માં એનું ઓપનિંગ કરવામાં આવ્યું એટલે ટોટલ 6 યર્સ એના બાંધકામમાં લાગ્યા છે. ટેક્સ્ટબુકમાં આપણને જે માહિતી આપવામાં આવી છે એ હવે આપણે સમજીશું. ટેક્સ્ટબુકના આધારે બુર્જ ખલીફાની ઇન્ફોર્મેશન સમજીએ તો અહીંયા આપણને એક્ટિવિટી 2માં બુર્જ ખલીફાનું ચિત્ર આપવામાં આવ્યું છે અને એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. આપણે સમજીએ એમાં શું ઇન્ફોર્મેશન આપી છે. તો બુર્જ ખલીફા ઇઝ ધ ટોલેસ્ટ બિલ્ડિંગ ઇન ધ વર્લ્ડ. એટલે કે બુર્જ ખલીફા એ દુનિયાની સૌથી ઊંચામાં ઊંચી ઇમારત છે. ટોલેસ્ટ એટલે કે ઊંચામાં ઊંચી. તો બુર્જ ખલીફા એ દુનિયાની સૌથી ઊંચામાં ઊંચી ઇમારત છે. ઇટ ઇઝ સ્કાય સ્ક્રેપર ઇન દુબઈ. જે દુબઈમાં આવેલી છે કેવી છે? સ્કાય ક્રેપર. સ્કાય ક્રેપર એટલે કે ગગનચુંબી, આકાશને અડતી. આ જે ઇમારત છે એ ગગનચુંબી ઇમારત દુબઈમાં આવેલી છે. ઇટ હેઝ 163 ફ્લોર્સ, જેને ફ્લોર્સ એટલે કે માળ, 163 માળ છે. આ બિલ્ડિંગમાં કુલ 163 માળ આવેલા છે. ઇટ્સ હાઇટ ઇઝ 827.8 મીટર્સ. ઇટ મીન્સ 2722 ફીટ. આ જે બિલ્ડિંગ છે એની હાઇટ, એની ઊંચાઈ જે છે 827.8 મીટર છે. જો ફૂટમાં કહીએ તો 2722 ફૂટ એની ઊંચાઈ છે. બુર્જ ખલીફાની ઊંચાઈ જો મીટરમાં જોઈએ તો 827.8 મીટર છે અને ફૂટમાં જોઈએ
તો 2722 ફૂટ એની ઊંચાઈ છે. ઇટ ઇઝ ધ ટોલેસ્ટ મેનમેડ સ્ટ્રક્ચર ઇન ધ વર્લ્ડ. મેનમેડ એટલે કે માનવ નિર્મિત, માનવ દ્વારા જેની રચના કરવામાં આવી હોય, જે બનાવવામાં આવ્યું હોય તેને મેનમેડ કહેવામાં આવે, કે મનુષ્ય દ્વારા નિર્મિત. સ્ટ્રક્ચર એટલે કે રચના અથવા તો બાંધકામ. તો આ જે બિલ્ડિંગ છે ઇટ ઇઝ ધ ટોલેસ્ટ મેનમેડ સ્ટ્રક્ચર ઇન ધ વર્લ્ડ. દુનિયામાં માનવો દ્વારા બનાવેલી આ સૌથી ઊંચામાં ઊંચી રચના છે કે બાંધકામ છે. ઇટ્સ બેઝ ઇઝ 333,100 સ્ક્વેર ફૂટ. એનો જે બેઝ એટલે કે પાયો, પાયાનું એનું જે ક્ષેત્રફળ તમે જુઓ તો એ 333,100 સ્ક્વેર ફૂટ છે. એટલે એનો ઘેરાવો આટલો છે, 333,100 સ્ક્વેર ફૂટ. ઇટ હેઝ ધ લોંગેસ્ટ વોટર સપ્લાય લાઇન. હવે લોંગેસ્ટ વોટર સપ્લાય લાઇન, ઓબ્વિયસલી આ દુનિયાની સૌથી ઊંચામાં ઊંચી ઇમારત છે, તો સૌથી લાંબી વોટર સપ્લાયની લાઇન પણ આ બિલ્ડિંગમાં, આ ઇમારતમાં જ હોય. એટલે કે છે કે ઇટ હેઝ ધ લોંગેસ્ટ વોટર સપ્લાય લાઇન. આ ઇમારતમાં સૌથી લાંબી વોટર સપ્લાય લાઇન પણ આવેલી છે. ઇટ હેઝ ધ લોંગેસ્ટ લિફ્ટ્સ. અને જેમ આપણે વાત કરી કે સૌથી લાંબી વોટર સપ્લાયની લાઇન છે, તો સૌથી ઊંચી ઇમારત છે એટલા માટે સૌથી જે લોંગેસ્ટ લાંબી લિફ્ટ છે એ પણ આ ઇમારતમાં જ છે. એટલે કે બુર્જ ખલીફામાં સૌથી લાંબી લિફ્ટ પણ આ બિલ્ડિંગમાં આવેલી છે. ઇટ્સ કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન વોઝ $1.5 billion યુએસ ડોલર. આ જે બિલ્ડિંગનો બાંધકામનો જે ખર્ચ છે, કોસ્ટ એટલે ખર્ચ, કિંમત, કન્સ્ટ્રક્શન એટલે કે બાંધકામ, આ ઇમારતના બાંધકામનો જે ખર્ચ છે એ 1.5 અબજ યુએસ ડોલર થયો હતો. ઇટ ઇઝ ધ મોસ્ટ એક્સપેન્સિવ બિલ્ડિંગ. એક્સપેન્સિવ એટલે કે મોંઘી. આ જે બિલ્ડિંગ છે, આ ઇમારત સૌથી મોંઘામાં મોંઘી ઇમારત છે. તો બુર્જ ખલીફા જે છે એ દુનિયાની સૌથી ઊંચામાં ઊંચી ઇમારત છે, સાથે સાથે સૌથી ઊંચી છે એટલા માટે સૌથી લાંબી લિફ્ટ અને સૌથી લાંબી વોટર સપ્લાયની લાઇન પણ આ જ બિલ્ડિંગમાં આવેલી છે. અને આ જે બિલ્ડિંગ છે સૌથી મોંઘી બિલ્ડિંગ છે. વિદ્યાર્થી મિત્રો, આ જે આપણે માહિતી ટેક્સ્ટબુકના આધારે સમજ્યા છે, ઇન્ફોર્મેશન જે મેળવી છે, એ ઇન્ફોર્મેશનના જ આધારે અહીંયા આપણને ટ્રુ ફોલ્સ આપવામાં આવ્યા છે. તો ઇન્ફોર્મેશનના આધારે જે સેન્ટેન્સ ટ્રુ છે એની સામે રાઇટ અથવા તો ટી, અને જે સેન્ટેન્સ ફોલ્સ છે એની સામે એફ લખી તમારે આ એક્સરસાઇઝ કમ્પ્લીટ કરવાની રહેશે. ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે, તો ધ ટોલેસ્ટ બિલ્ડિંગ ઇન ધ વર્લ્ડ ઇઝ બુર્જ ખલીફા. દુનિયામાં સૌથી ઊંચામાં ઊંચી ઇમારત બુર્જ ખલીફા છે. તો આપણે જે માહિતી મેળવી ગયા, જે ઇન્ફોર્મેશન મેળવી ગયા, એના આધારે આ જે સેન્ટેન્સ છે એ રાઇટ છે, એટલા માટે અહીંયા આપણે લખીશું ટી. તો ઇન્ફોર્મેશનના આધારે તમારે આ ટ્રુ ફોલ્સની એક્સરસાઇઝ કમ્પ્લીટ કરવાની રહેશે, અને એમાં જે અઘરા લાગતા વર્ડ મિનિંગ્સ છે એ પણ તમારે તમારી ઇંગ્લિશની નોટબુકમાં લખવાના રહેશે. નેક્સ્ટ એપિસોડમાં આપણે એક્ટિવિટી 3 વિશે સમજૂતી મેળવીશું. થેન્ક યુ.